દિલ્હીમાં વડાપ્રધાન મોદી સાથે મુલાકાત બાદ શ્રી ઉદ્ધવ ઠાકરેએ કહ્યું કે સીએએથી દેશને કોઈ જોખમ નથી તથા એનઆરસી સમગ્ર દેશમાં લાગુ નથી થવાનું. મહારાષ્ટ્રના સીએમ ઉદ્ધવ ઠાકરે દિલ્હીના પ્રવાસ પર છે, જ્યાં ઉદ્ધવ ઠાકરે સાથે તેમના પુત્ર આદિત્ય ઠાકરે પીએમ મોદીને મળ્યા અને ત્યારબાદ સોનિયા ગાંધી સાથે પણ મુલાકાત કરી. હવે તેઓ અમિત શાહ સાથે પણ મુલાકાત કરવાના છે. શાહીનબાગના પ્રદર્શનકારીઓ વાર્તાકારો સાથે મીડિયા સમક્ષ જ વાત કરવા પર અડગ છે. પ્રદર્શનકારીઓ સાથે વાત કરવા માટે દરરોજ વાર્તાકારો શાહીનબાગ જઈ રહ્યા છે. આજે ત્રીજા દિવસે પણ વાર્તાકારોએ પ્રદર્શનકારીઓ સાથે વાતચીત કરી, જોકે પ્રદર્શનકારીઓ મીડિયા સમક્ષ વાતચીત કરવાના નિર્ણય પર જ અડગ. બેંગાલુરુમાં અસદુદ્દીન ઓવૈસીની સભામાં મંચ પરથી પાકિસ્તાન સમર્થિત નારા લગાવનારી અને દેશદ્રોહની આરોપી યુવતી અમૂલ્યા લિયોનાને જેલ મોકલવામાં આવી છે. અમૂલ્યા 14 દિવસ માટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવી છે. યુવતીના પિતાએ કહ્યું કે તેમની દીકરીની જેલમાં જ સડાવવામાં આવે. ભાજપ નેતા શાહનવાઝ હુસેને એઆઈએમઆઈએમ પર પ્રહાર કરતા કહ્યું કે દેશના વિરોધીઓને ક્યારેય માફ નહીં કરાય. વિવાદાસ્પદ નિવેદનને લઈને એઆઈએમઆઈએમના નેતા વારીસ પઠાણથી નારાજ અસદુદ્દીન ઓવૈસીએ વારીસ પઠાણને ફટકાર લગાવી. ઓવૈસી વારીસ પઠાણ પર અનિશ્ચિતકાળ સુધી મીડિયા સાથે વાતચીત કરવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને વારીસ પઠાણના ભડકાઉ નિવેદન પર ભડકી છે. મહત્વનું છે કે વારીસ પઠાણે કહ્યું કે 100 કરોડ પર 15 કરોડ ભારે પડશે. નસબંધીને લઈને મધ્યપ્રદેશની કમલનાથ સરકાર બેકફૂટ પર આવી ગઈ છે. કમલનાથ સરકારે નસબંધીને લઈને આરોગ્ય કર્મચારીઓ માટે જાહેર કરેલું ફરમાન પરત લઈ લીધું. જનસંપર્ક પ્રધાને કહ્યું કે આદેશ ભૂલથી નીકળ્યો હતો, જેને હવે નિરસ્ત કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે પહેલા પુરુષ નસબંધીનું લક્ષ્ય પૂર્ણ ન કરનારા આરોગ્ય કર્મચારીઓને ફરજિયાત રિટાયરમેન્ટનો આદેશ આપી દેવામાં આવ્યો હતો. રામ મંદિર જન્મભૂમિ તીર્થક્ષેત્રના અધ્યક્ષ મહંત નૃત્યગોપાલ દાસે કહ્યું કે રામ મંદિર નિર્માણ માટે નહીં થાય શિલાન્યાસ, માત્ર ભૂમિપૂજન થશે. મહત્વનું છે કે રામ મંદિર ટ્રસ્ટના સભ્ય વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી હતી અને તેમણે ભૂમિપૂજન માટે અયોધ્યા આવવાનું આમંત્રણ આપ્યું હતું. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટની આગામી બેઠક 3-4 માર્ચે યોજાઈ શકે છે. આવતીકાલે આરએસએસ હેડ ઓફિસ ખાતે બીમાર મેજર ચંદ્રશેખર તિરંગો ફરકાવશે. ચંદ્રશેખરે પોતાના સમર્થકોને તિરંગા સાથે રેશમભાગ આવવા માટે જણાવ્યું. તેમણે કહ્યું કે આરએસએસને બતાવી દઈશું કે ભગવા પર તિરંગો ભારે પડશે. મહત્વનું છે કે બોમ્બે હાઈકોર્ટની નાગપુર બેન્ચે શનિવારે ચંદ્રશેખર આઝાદની ભીમ આર્મીને નાગપુરના રેશમભાગ મેદાનમાં પોતાના કાર્યકરો સાથે રેલી કરવાની મંજૂરી આપી છે. ભારતીય સેનાની દિલ્હીમાં હાજર તમામ ઓફિસ હવે એક જ છત નીચે હશે અને સૌથી સારી વાત એ છે કે આ તમામ ઓફિસ સૈનિક અને તેમના પરિવાર રહે છે તેમની એકદમ નજીક હશે. 39 એકરમાં નવા થલ સેના ભવનનું નિર્માણ કરવામાં આવશે, જેનું આજે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે ભૂમિપૂજન કર્યું. આ ભવનમાં 6,000થી વધુ ઓફિસ અને 4,000 ગાડીઓ માટે પાર્કિંગ હશે. 700 કરોડના ખર્ચે બનનારું આ ભવન 5 વર્ષમાં પૂર્ણ થાય તેવી આશા. રિટાયર્ડ આઈએએસ અમરજીત સિન્હા અને ભાસ્કર ખુલ્બેને વડાપ્રધાન મોદીના સલાહકાર બનાવવામાં આવ્યા છે. આજ અપોઇન્ટમેન્ટ ઓફ ધ કેબિનેટે ને તેમની નિયુક્તિની લીલી ઝંડી આપી દીધી છે. આ બંને અધિકારીઓનો કાર્યકાળ 2 વર્ષનું રહેશે. અમરજીત સિન્હા બિહાર 1983ની બેચના આઈએએસ અધિકારી છે, તો ભાસ્કર ખુલ્બે પશ્ચિમ બંગાળ 1983ની બેચના આઈએએસ ઓફિસર અને બંને રિટાયર્ડ થઈ ચૂક્યા છે.